ટાઈપ્સ ઓફ સર્જરી વાત કરીએ તો સૌથી પહેલાં પરફોરેટ ગ્રોસ પુરુલેન્સ ઓર એક્ઝિસ્ટિંગ ઇન્ફેક્શન યસ, અથવા પરફોરેટેડ વિસરા મોર દેન 4 year old, ટ્રોમેટિક વુન્ડ ઓપન મોર દેન 4 hours ઓર પેનિટ્રેટિંગ ઇન્જરી મોર દેન 4 hours. તો 4 hourથી વધારે હોય યસ. ક્લાસ 4 ડર્ટી અને ઇન્ફેક્ટેડ છો. ક્લાસ 4 ડર્ટી ઇન્ફેક્ટેડ એ સર્જિકલ મેનેજમેન્ટ ઓફ એબ્સેસ, ઓકે, અને પસ હોય ને દેટ ઇઝ ક્લાસ 4 એ ટૂંકમાં. તો રિસ્ક ઓફ એસીસાઈ, ઓકે, રિસ્ક ઓફ એસીસાઈ વિથ એન્ટીબાયોટિક પ્રોફાઇલેક્સિસ બેટા, વિથ એન્ટીબાયોટિક, ઓકે, લીધી એન્ટીબાયોટિક તો મોર દેન 20%, ઓકે, મોર દેન 20% છે. પછી ત્રીજા નંબરે દેટ ઇઝ કન્ટામિનેટેડ વાળું. કન્ટામિનેટ હોય નોન સ્ટેરાઇલ ડેબ્રિઝિંગ ફીડ, ઓકે, કોલેસ્ટેક્ટોમી વિથ બાઇલ સ્લીપેજ, અથવા આપણે યાદ રાખશું ઇમરજન્સી કોલેસ્ટેક્ટોમી કરી અથવા અપેન્ડિસેક્ટોમી કરી, ઓકે. આમાં શું હોય કે એક્યુટ ઓર નોન પુરુલેન્ટ, ઓકે, નોન પુરુલેન્ટ હોય પણ એક્યુટ હોય, ઓકે, પુરુલેન્ટ ચોથું આ નોન પુરુલેન્ટ હોય. જીઆઈજીયુ રેસ્પિરેટરીમાં આપણે અનપ્લાન એન્ટ્રન્સ કરશું, ઓકે, ઇમરજન્સી અપેન્ડિક્સોટોમી કોલેસિસ્ટોમી 10-20% એસએસઆઈ. પછી જીઆઈજીયુ સિસ્ટમમાં પ્લાન્ટ કરશું ઇન્ટુ ધીસ ક્લીન કન્ટામિનેટેડ, ઓકે, કન્ટામિનેટ ક્લીન કન્ટામિનેટેડ હિસ્ટેક્ટોમી લોબેક્ટોમી, પણ ઇલેક્ટિવ ઇન્ટરવલ કોલેસિસ્ટોમી, ઇલેક્ટિવ અપેન્ડિસેક્ટોમી, ઓકે. અને એક વસ્તુ રહી ગઈ કન્ટામિનેટેડમાં મોસ્ટ કોમન ઇઝ ઓપન કાર્ડિયક મસાજ. ઓપન કાર્ડિયક મસાજ કન્ટામિનેટેડ ક્લાસ 3, ઓકે, ક્લાસ 3 ઓપન ક્લાસ 3 છે, ઓકે. પછી ક્લીન કન્ટામિનેટેડ કીધું, હિસ્ટેક્ટોમી લોબેક્ટોમી, સ્મોલ બાઉલ ડિસેક્શન, ટર્પ એલએસીએસ બધું આમાં આવશે. ટર્પ એલએસીએસ 2-10% ઇન્ફેક્શન, રિસ્ક ઓફ એસીસાઈ 2-10. લેસ દેન 2 હોય દેટ ઇઝ ક્લાસ 1 ક્લીન માસ્ટેક્ટોમી, હર્નિયા, થાઇરોઇડોક્ટોમી, ઓકે, ટીકેઆર, ટીએચઆર, સીએબીજી આ બધું આમાં. પછી નો રોલ ઓફ પ્રોફાઇલેક્ટિક એન્ટીબાયોટિક ઇન ક્લીન વુન્ડ. ક્લીનમાં કાંઈ નથી હોય એક્સેપ્ટ એન ઇમ્પ્લાન્ટ ઓર મેસ ઇઝ પ્લેસ્ડ. ઇમ્પ્લાન્ટ મેસ હોય તો જરૂર બાકી નથી, ઓકે. ઇલેક્ટિવ ઓટી લિસ્ટ દેટ ઇઝ ક્લીન કેસીસ પોસ્ટેડ ફર્સ્ટ, ઓકે. ઇલેક્ટિવ ઓટી લિસ્ટ હોય દેટ ઇઝ ક્લીન કેસીસ પોસ્ટેડ ફર્સ્ટ. ટ્રોમાનો બેઝિક્સ વાત કરીએ, બેઝિક્સ ઓફ ટ્રોમા ઇમિડિયેટલી લાઈફ થ્રેટનિંગ ઇન્જરી, ઇમિડિયેટ ડિલે ઇન્જરી રિક્વાયર્ડ ટ્રીટમેન્ટ વિધિન 6 hours, યલો કલર, મિનિમલ વોકિંગ વુન્ડેડ ગ્રીન, અને ડેડ બ્લેક, ઓકે. ઇમિડિયેટ લાઈફ થ્રેટનિંગ. પ્રાઇમરી સર્વે કરશું ઇટ ઇઝ આઈડેન્ટિફાય વોટ ઇઝ કિલિંગ ધ પેશન્ટ, ઓકે. ચેસ્ટ એક્સરે કરશું, પેલ્વિસ એક્સરે ઈ ફાસ્ટ, ચેસ્ટ પેલ્વિક ઈ ફાસ્ટ, સીટી નહીં કરી, ઓકે. ધીસ ઇઝ વોટ ઇઝ ટ્રીટ વોટ ઇઝ કિલિંગ ધ પેટ. આઈડેન્ટિફાય કરશું, પછી ટ્રીટ કરશું, પછી અધર પોસિબલ એમાં સીટી કરશું, ઓકે. અધર એમાં સેકન્ડરી સર્વે, ઓકે, રેસિસ્ટેશન. પછી સેકન્ડરી સર્વે ડેફિનેટિવ કેર હશે, એમાં મેક અ મેનેજમેન્ટ પ્લાન, ઓકે. પ્રાઇમરી સર્વે જોવા કીધું તો એરવે વિથ એમાં શું ABCDE, પ્રાઇમરી સર્વેમાં ABCDE, ઓકે. એમાં શું કર્યું આપણે ચેસ્ટ એક્સરે પેલ્વિક ઈ ફાસ્ટ, એમાં ABCD પ્રાઇમરી સર્વે ABCD કરશું. એરવે સસાઇન સ્ટેબિલાઇઝેશન બિફોર બ્રીધિંગ વિથ વેન્ટિલેશન, સર્ક્યુલેશન, ડિસેબિલિટી, ન્યુરોલોજિકલ એસેસમેન્ટ, એક્સપોઝર, એન્વાયરમેન્ટલ કંટ્રોલ. ફિલ્ડ હશે તો એમાં CABD વોટ ઇઝ કંટ્રોલ ઓફ હેમરેજ ઓર એક્સુમ ગેટિંગ ફ્લુઇડ, ઓકે, એટલે નીકળતું હોય બ્લીડ એને કંટ્રોલ કરશું. પછી આ શું છે આવી રીતે જે હાથ રાખીને જે હોય અહીંયા દેટ ઇઝ જો થર્સ્ટ સી સ્પાઇન, ઓકે, જો થર્સ્ટ, ઓકે, ધીસ ઇઝ જો થર્સ્ટ. અને અહીંથી આવી રીતે કરશે દેટ ઇઝ હેડ ટીલ ચીન લિફ્ટ. ડેફિનેટિવ ઓરલ એન્ડોટ્રેકિયલ ટ્યુબ ઇન્સર્શન, ઓકે. અગર ફેલિયર ઓર કોન્ટ્રાઇન્ડિકેટેડ ડ્યુ ટુ મેક્સિલોફેશિયલ ઇન્જરી દેટ ઇઝ ઇમિડિયેટ ક્રિકોથાઇરોઇડોટોમી, ડેફિનેટિવ ટ્રેક્વેસ્ટોમી. તો શું થશે ડેફિનેટિવ ઓરલ એન્ડોટ્રેકિયલ ફેલિયર અથવા કોન્ટ્રાઇન્ડિકેટેડ હશે તો ક્રિકોથાઇરોઇડોટોમી અથવા ટ્રેક્વેસ્ટોમી ડેફિનેટિવ. પોસ્ટ ઓપરેટિવ ફીવર વાત કરીએ, ફીવરમાં તો એની ટાઈમ પહેલાં વન્ડર ડ્રગ્સ, ઓકે. વન્ડર ડ્રગ્સ એમાં શું હોય એની ટાઈમ વન્ડર ડ્રગ્સ ડ્રગ રિએક્શન, મેલિગ્નન્ટ હાઇપરથર્મિયા, ડ્રગની રિએક્શન, મેલિગ્નન્ટ હાઇપરથર્મિયા એની ટાઈમ. પછી વિન્ડ, ઓકે. વિન્ડ વોટર વોકિંગ વુન્ડ, ઓકે. વિન્ડ વોટર વોકિંગ વુન્ડ આ નિમોનિક છે દેટ ઇઝ વિન્ડ મતલબ એટેલેક્ટ્રિસિસ, ડે 1 A4 એટેલેક્ટ્રિક એવી યાદ રાખી. પ્રિવેન્સિવ ઇન્સેન્ટિવ સ્પાયરોમેટ્રી, અર્લી મોબાઇલાઇઝેશન, એન્ટીબાયોટિક અને સેઝેશન સ્મોકિંગ 4 to 6 years prior to surgery. 4 થી 6 યાદ રાખજો, 8 થી 10 એવું નહીં, 4 થી 6 જ, ઓકે. પછી વિન્ડ, પછી વોટર દેટ ઇઝ મોસ્ટ કોમન ઓવરઓલ તો UTI 3 થી 4 દિવસે, 1 થી 3માં કીધું 3 થી 4 દિવસમાં UTI. શોર્ટ ટર્મ ફોલી યુઝમાં એ કરશું, શોર્ટ ટર્મ ફોલી યુઝ કરશું. પછી વોકિંગ દેટ ઇઝ DBT થઈ જશે 4 થી 5 દિવસે. અર્લી મોબાઇલાઇઝેશન, લો મોલિક્યુલર વેટ હિપોરિન અને સિક્વેન્શિયલ કમ્પ્રેશન સ્ટોકિંગ. અને 7મા દિવસે આપણને સર્જિકલ સાઇટ ઇન્ફેક્શન, ડ્રેસિંગ ચેન્જ અને પ્રી ઓપરેટિવ એન્ટીબાયોટિક્સ. પણ અહીંયા થોડું જોઈએ આપણે દેટ ઇઝ 4-5માં એસીસાઈ થાય છે, સર્જિકલ સાઇટ ઇન્ફેક્શન, DBT. 6 બસ્ટ એબડોમેન, એબડોમિનલ વુન્ડ ડેન્સેન્સ. 7માં ઇન્ટ્રા એબડોમિનલ એબ્સેસ. આ તો કીધું પણ 4-5 એસીસાઈ DBT, ઓકે. પછી ઇન્ટરમીડિયેટ ન્યુમેટિક કમ્પ્રેશન સ્ટોકિંગ, ઓકે. ન્યુમેટિક કમ્પ્રેશન અને મિલિટરી એન્ટી શોક ગાર્મેન્ટ છે, એન્ટી શોક ગાર્મેન્ટ. ચેસ્ટ્રોમાં વાત કરીએ ટ્રાયજ લેવલ આપણે રેડ હોય ચેસ્ટ્રોમામાં, પણ એમાં
આપણે જોઈએ કે કઈ છે. દેટ ઇઝ એરવે ઓબ્સ્ટ્રક્શન, ટ્રેક્યુબ્રોકલ ઇન્જરી, ઓપન ટેન્શન ન્યુમોથોરેક્સ, મેસિવ હિમોથોરેક્સ. ઓકે, હિમોથોરેક્સ, કાર્ડિયક ટેમ્પોનાડ અને ટ્રોમેટિક સર્ક્યુલેટરી અરેસ્ટ. હવે આમાં પહેલાં ટેન્શન કાર્ડિયક જોઈએ, ટેન્શન હિમોથોરેક્સ, કાર્ડિયક ટેમ્પોનાડ. ઓકે, તો એ બંનેમાં શું હશે? ઓબ્સ્ટ્રક્ટિવ હશે. ઓકે, જેવીપી આપણે વચ્ચે બંનેમાં જેવીપી ઇન્ક્રીઝ થશે, પણ ટ્રેકિયલ શિફ્ટ ટેન્શન હોય તો કોન્ટ્રાલેટરલ થશે. બ્રેથ સાઉન્ડ વોકલ ફ્રેમાઇટસ ડિક્રીઝ, અને ઓલામાં નો શિફ્ટ નોર્મલ, બધું નો શિફ્ટ નોર્મલ. પરકઝન હાઇપર રિઝોનન્ટ, ઓલામાં ડલ એટલે ઇવાટ સાઇન જોવા મળશે. કાર્ડિયક ટેમ્પોનાડમાં આપણને ખબર, ઇવલ સાઉન્ડ, મફલ હાર્ડ સાઉન્ડ, બેક ટ્રાયડ્સ. ઓકે, બેક સ્ટ્રાઇડ ઓફ કાર્ડિયક ટેમ્પોનાડ. અને આમાં હાઇપર રિઝોનન્ટ હાર્ડ સાઉન્ડ તો નોર્મલ હશે ટેન્શનમાં. ઓકે, કાર્ડિયક ટેમ્પોનાડ હોય તો આપણે શું કરીએ? ઇમરજન્સી પેરીકાર્ડિયોસેન્ટેન્સી ફોલો બાય થોરેકોટોમી. પેરીકાર્ડિયોસેન્ટેન્સી ફોલો બાય થોરેકોટોમી. હવે મેસિવ હિમોથોરેક્સ અને કન્સોલિડેશન કન્ટ્યુઝન. તો મેસિવ હોય તો એમાં ડેફિનેટ હાઇપોવોલેમિક હશે, ડિક્રીઝ થશે. શિફ્ટ એ કોન્ટ્રાલેટરલ આમાંય થશે, ટેન્શનમાં થતું મેસિવમાં થશે. ઓકે, પણ આમાં સાઉન્ડ જે છે પરકઝન કરશી તો આમાં ડલ સાઉન્ડ હશે અને નોર્મલ હાર્ડ સાઉન્ડ. ઓકે, આમાં હાઇપર રેઝોનેન્ટ, કોન્ટ્રાલેટરલ, ઓબ્સ્ટ્રક્ટિવ ઇન્ક્રીઝ થાય, દેટ ઇઝ ટેન્શન. ઓકે, કન્સોલિડેશન કન્ટ્યુઝન હોય તો બધું નોર્મલ હશે, પણ એમાં બ્રેથ સાઉન્ડ વધી જશે. ઓકે, બ્રેથ સાઉન્ડ ઇન્ક્રીઝ. બ્રેથ સાઉન્ડ વોકલ ફ્રેમાઇટસ વધારે કીધું, એનો મતલબ કે કન્સોલિડેશન કન્ટ્યુઝનની વાત થાય. નોર્મલ, નો શિફ્ટ, ડલ, નોર્મલ. ઓકે, હાર્ડ સાઉન્ડ ઇઝ નોર્મલ. ઓકે, મેનેજમેન્ટની વાત કરીએ. આ દેખાય, ધીસ ઇઝ હિમોથોરેક્સ. ઓકે, હિમોથોરેક્સ હતું, પછી હિમોથોરેક્સ કીધું હતું આપણે, હાઇપોવોલેમિક ને એ બધું. સ્ટેબલ અનસ્ટેબલ હોય, મેનેજ બાય આઈસીડી, નો રોલ ઓફ નીડલ પ્લેસમેન્ટ. આઈસીડીથી જ કરશું સ્ટેબલ, નો રોલ ઓફ નીડલ પ્લેસમેન્ટ. અને થોરેકોટોમીનું ઇન્ડિકેશન ક્યારે? ઇન્ડિકેશન ઓફ થોરેકોટોમી, મોર દેન 1.5 લીટર ઇન ફર્સ્ટ અવર, મોર દેન 27 per hour over next 4 hours. It is hyperlucent, no bronchovascular marking. Okay, this is pneumothorax. એમાં સ્ટેબલ હોય ન્યુમોથોરેક્સમાં, યાદ રાખશું. દેટ ઇઝ સ્ટેબલ હોય તો આઈસીડી, અનસ્ટેબલ હોય અનસ્ટેબલ, દેટ ઇઝ ટેન્શન. અનસ્ટેબલ ટેન્શન ન્યુમોથોરેક્સ, દેટ ઇઝ મેનેજ બાય નીડલ ફોલોડ બાય આઈસીડી. ઓકે, એમાં એવી રીતે જોવાનું. એડલ્ટ હોય તો 5th ઇન્ટરકોસ્ટલ મિડ એક્સિલરી લાઇન, પીડિયામાં 2nd ઇન્ટરકોસ્ટલ મિડ ક્લેવિક્યુલર લાઇન, 14 ગોઝની નીડલ, 3.25 ઇંચ. ઓકે, તો આમાં જોયું હિમોથોરેક્સ, આઈસીડી, સ્ટેબલ અનસ્ટેબલ ગમે એ હોય. અને થોરેકોટોમી ક્યારે કરશું? મોર દેન 1.5 અને મોર દેન 200 cc. શું? મોર દેન 1.5 લીટર ઇન ફર્સ્ટ અવર અને 200 cc ઓવર 2 અવર ઓર નેક્સ્ટ 2 to 4 hours. ઓકે, અને આમાં ન્યુમોથોરેક્સમાં સ્ટેબલ હોય તો આઈસીડી, સ્ટેબલ હોય, અનસ્ટેબલ હોય તો નીડલ કરશું. નીડલ અને પછી આઈસીડી. તો નીડલ કઈ રીતે? એડલ્ટ અને પીડિયાટ્રિકમાં. તો એડલ્ટમાં 5th મિડ એક્સિલરી લાઇન, સ્ટેબલમાં 2nd મિડ ક્લેવિક્યુલર લાઇન. ઓકે, સીસોર નોર્મલ એમોડ યુએસજી. ઓકે, બારકોડ સ્ટેટોફોર હોય તો ન્યુમોથોરેક્સ. એર ફ્લુઇડ લેવલ ઇન ધ એક્સરે. ઓકે, એર ફ્લુઇડ લેવલ એક્સરે કરીએ. હાઇડ્રોન્યુમોથોરેક્સ મેનેજ બાય આઈસીડી. Okay, this is hydropneumothorax. Okay, this you can see here, managed by ICD, no role of needle decompression. Diaphragm injury દેખાય, bag and mask ventilation. ICD is contraindicated fundal air bubble in thorax. Most common in penetrating injury. Investigation of choice, that is diagnostic laparoscopy, more than CCT. Management surgical repair, Berg-Lewis triad, that is diaphragm, rib plus spine pelvis fracture. Okay, diaphragm, rib fracture plus spine pelvis, Berg-Lewis triad. Okay, triangle of safety, pectoralis major, anterior, latissimus dorsi, 5th intercostal space. અને આપણે જે ટ્યુબ ઇન્સર્ટ કરશું, ઇન્સર્ટ ટ્યુબ અલોંગ ધ અપર બોર્ડર ઓફ ધ લોઅર રીબ. કે લોઅર રીબ હશે એની અપર બોર્ડર ઓફ લોઅર રીબ. ઓકે, ઇઝ ન્યુરોવસ્ક્યુલર બંડલ ઇઝ પ્રેઝન્ટ અરાઉન્ડ ધ લોઅર બોર્ડર ઓફ અપર રીબ. ઓકે, તો ક્યાં છે? અપર અને લોઅર રીબ હોય. તો કે જો અપર રીબ લોઅર રીબ હોય તો આપણે જો આઈસીડી હોય ને, ઇટ ઇન્સર્ટ ઇન ધ લોઅર રીબના અપર બોર્ડરમાં. ઓકે, અપર બોર્ડર, કારણ કે જે ન્યુરોવસ્ક્યુલર બંડલ હોય પ્રેઝન્ટ ઇન ધ લોઅર બોર્ડર ઓફ ધ અપર રીબ. ઓકે, ધીસ ઇઝ અપર રીબ. ઓકે, ઇન્ફિરિયર રૂપ નીચિંગ સીન ઇન ધ કોએક્ટેશન ઓફ એરોટાઇન કહેવાય, રોઝલર સાઇન. ઓકે, રોઝલર સાઇન કહેવાય ને. ઓકે, ઇન્ફિરિયર રીપ નોચિંગ. શોકની વાત કરીએ તો ક્લાસ 1, 2, 3, 4 માઇલ્ડ મોડરેટ સિવિયર, લેસ દેન 15, 15 થી 30, 30 થી 40, મોર દેન 40, લેસ દેન 750 ml, 750, 1500, 1500, 2000, મોર દેન 2000. ઓકે, સો ક્લાસ 2 હોય, ક્લાસ 2માં હાર્ટ રેટ વધે, પલ્સ પ્રેશર ઘટે. હાર્ટ રેટ વધે, પલ્સ પ્રેશર ઘટે. થર્ડમાં બીપી ઘટે. ઓકે, થર્ડમાં બીપી ઘટે. પહેલામાં હાર્ટ રેટ વધે, પલ્સ પ્રેશર ઘટે. ઓકે, અને થર્ડમાં બધું ઘટી જશે. એટલે કેટલું? 750, 1500, 1500, 2000, મોર દેન 2000. 15 થી 30, 30 થી 40, મોર દેન 40. ક્લાસ 4.
0 to -2 milli equivalent, -2 to -6, -6 to -10, more than 10. Okay, 0 to -2, -2 to -6, 6 થી 10, more than the -10 or more. મોનિટર કરશું આમાં. યસ, ક્લાસ 2માં આપણે પોસિબલ હશે. ઓકે, બ્લડ પ્રોડક્ટ્સ, નીડ ફોર બ્લડ પ્રોડક્ટ્સ પોસિબલ. યસ, મેસિવ ટ્રાન્સફ્યુઝન કરતું ક્લાસ 4માં. ઓકે, પછી આપણે ડેમેજ કંટ્રોલ રિસોસિટેશન વાત કરી તો એમાં સૌથી પહેલાં 80 to 7 to 100% સર્વાઈવલ ઇફ યુઝ પ્રી હોસ્પિટલ. ઓકે, ઇન્ક્રીઝ મોર્ટાલિટી when more than 1 liter is given. ઓકે, તો 1 liter વોર્મ ફ્લુઇડ જ આપશું, 1 liter આપશું ડેમેજ કંટ્રોલ રિસોસિટેશનમાં. પછી બ્લડ પ્રોડક્ટ આપણે 1.111, દેટ ઇઝ પેક્ટ આરબીસી, પ્લેટલેટ્સ અને એફએફપી. ઓકે, આરબીસી, પ્લેટલેટ, એફએફપી 111 આપશું અને મોનિટર બાય રોટેમ અને ટીઈજી. ક્રેસ્ટુ ટ્રાયલ છે તો ટ્રેનિક્સિમિક એસિડ 1 gram over 10 minutes given within 3 hours of injury. Okay, 1 gram over 10 minutes. Any patient with systolic BP less than 110 or heart rate more than 110. Okay, પછી શું that is maximum management of hypovolemic shock patient in shock. ઓકે, ATLS મિનિમમ કેલ્યુના 18 ગોજ લેશું. ગ્રીન મિનિમમ 18 હોવું જોઈએ, 18 જ ગીર. ફ્લુઇડ ટાઈપ આઇસોટોનિક ક્રિસ્ટલોઇડ અને ફ્લુઇડ વોલ્યુમ 1 liter of pre-warm bolus if less than 40 kg then 20 ml per kg. ઓકે, 1 liter pre-warm bolus if more than 40 kg હોય then 20 ml per kg. ઓકે, લેસ દેન 40 kg તો 20 ml per kg, પણ 1 liter pre-warm bolus લેશું. આઇસોટોનિક ક્રિસ્ટલોઇડ 18 ગોજ મિનિમમ અને આર્થિક મેનેજમેન્ટ ઓફ હાઇપોવોલેમિક શોક. ઓકે, દેન